હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આપણે બનાવીશું મિલ્ક પાવડરના પેંડા। આ પેંડા આપણે એકદમ સહેલી રીતે બનાવીશું। તમે જો પહેલી વાર પેંડા બનાવતા હોય તો એકદમ સરળ રીત છે અને બગડવાનો કોઈ ચાન્સ નથી। આ રીતના પેંડા જલ્દી ટેસ્ટી અને સોફ્ટ બને છે। ચાલો હવે શરૂ કરીએ આજની રેસીપી। મિલ્ક પાવડરમાંથી માવો બનાવવા માટે પહેલા આપણે 1 ચમચી જેટલું કઢાઈમાં ઘી નાખીશું અને ઘીને ઓગળવા દઈશું। હવે તેમાં 1 વાટકી દૂધ નાખીશું। ઘી અને દૂધને સારી રીતના મિક્સ કરી લેશું। હવે તેને નીચે ઉતારીને ઠંડુ કરી લેશું। મિલ્ક પાવડર એડ કરીશું અને તેનો માવો બનાવી લઈએ। લમ્સ ના રહે ત્યાં સુધી મિક્સ કરી લઈએ। 3 થી 4 મિનિટ સુધી મિક્સ કરી લીધું। જ્યાં સુધી માવો ના બની જાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર સતત હલાવતા રહીશું। હવે મિશ્રણ ઘાટું થવા લાગ્યું છે। હવે માવો બની ગયો છે। આ માવો જેમ ઠંડો થાય એમ કઠણ થતો જાય છે। બીજા વાસણમાં કાઢીને ઠંડો થવા દે। માવો ઠંડો થઈ ગયો છે। હવે તેમાં ખાંડનો પાવડર ઉમેરી દેશું। તેને સારી રીતના મિક્સ કરી લઈએ। આ રીતના પેંડા બનાવશો તો તમારે ક્યારેય પેંડા બગડશે નહીં। ખાંડનો પાવડર મિક્સ કરતા ધ્યાન રાખવાનું કે ગરમ માવામાં નાખવો નહીં, કારણ કે ગરમ માવામાં મિક્સ કરી તો મિશ્રણ પાતળું થઈ જશે અને તમે પેંડા તરત બનાવી શકશો નહીં। ખાંડના પાવડરને ચારીને લેવો। ખાંડની કણી આખી રહેશે તો પેંડા ખાવામાં સારા નહીં લાગે। સારી રીતના મિક્સ થઈ ગયું છે ને પેંડા બનાવવા માટે તૈયાર છે। હવે પેંડા બનાવવા માટે હાથમાં થોડું ઘી લગાવીશ। હવે ચમચીના માપના પેંડા વારી લઈએ, તેથી એક સરખી સાઈડના પેંડા વરે। હવે મિલ્ક પાવડરના પેંડા તૈયાર છે। તમે પણ આ પેંડા જરૂર બનાવજો। તમને આ મારી રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો। તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક ને શેર કરજો। તમે જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। થેન્ક યુ ફોર વોચિંગ।